સ્વાધ્યાય 3.2 સ્વાધ્યાય 3.2 એમાં પણ આપણે આલેખ જ દોરવાના છે। તો દાખલા નંબર 1 નો પહેલો જુઓ, એની અંદર રકમ લખી છે કે ધોરણ 10ના 10 વિદ્યાર્થીઓ ગણિતના કોયડાની સ્પર્ધામાં ભાગ લે છે। જો ભાગ લેનાર છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા કરતાં 4 વધારે હોય તો કેટલા છોકરાઓ અને કેટલી છોકરીઓએ ભાગ લીધો તે જણાવો। તો સૌથી પહેલાં આપણે ધારવાનું કે ધારો કે છોકરાઓની સંખ્યા x, છોકરીઓની સંખ્યા y, આ બંને શરત પ્રમાણે x ને y ધાર્યા। હવે પહેલી શરતમાં પહેલું જ વાક્ય જુઓ રકમમાં, ધોરણ xના 10 વિદ્યાર્થીઓ, એટલે કુલ કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો છે? 10। એનો મતલબ કે આ બંનેનો સરવાળો 10 થાય એ જ આપણું પહેલું સમીકરણ। બંનેનો સરવાળો 10 થાય છે એ જ આપણું શું કહેવાય? પહેલું સમીકરણ। તો આપેલી માહિતી અનુસાર છોકરાઓ x, છોકરીઓ y, બંનેનો સરવાળો 10। અને હવે શરત નંબર 2 કઈ? શરત નંબર 2, છોકરીઓની સંખ્યા છોકરા કરતાં 4 વધારે। હમણાં આગલા દાખલામાં શીખવાડ્યું હતું, પ્રશ્ન કરવાનો કે છોકરીઓ કોના કરતાં વધારે છે? પહેલાં તો વધારે એટલે પ્લસ, 7 ગણું, 3 ગણું કીધું હોય તો ગુણાકાર, બરોબર? તો અહીંયા જુઓ, છોકરીઓની સંખ્યા કોના કરતાં 4 વધુ છે? વધુ એટલે પ્લસ, કોના કરતાં 4 વધુ છે? છોકરા કરતાં। તો છોકરા કેટલા છે? x, તો x + 4, છોકરાની સંખ્યા જે પણ હોય એમાં 4 ઉમેરું એટલે મને શું મળી જાય? y। ક્લિયર? ફરીથી, છોકરીઓની સંખ્યા કોના કરતાં 4 વધુ છે? છોકરા એટલે x, તો y = x + 4। ક્લિયર? આ સમીકરણ નંબર 2। એટલે આ રીતે પહેલાં 2 સમીકરણ બનાવવાના, જે રકમ તમને શબ્દોમાં આપી છે એને આ રીતે સમીકરણમાં ગોઠવવાના। અને હવે આમાં પણ આલેખ દોરવાના કીધા છે, તો મેં અહીંયા y ને કરતા બનાવ્યા છે, x સામે જાય તો માઇનસ। અને હવે ધોરણ 9ની જેમ જ અહીંયા મેં x ની કિંમત 4 અને 5 ધારી છે। 4 ધારો તો 10માંથી 4 એટલે 6, 5 ધારો તો 10માંથી 5 એટલે 5। આમાં જો ઓલરેડી y ને કરતા બનાવેલા છે તો x ની કિંમત પહેલાં 1 ધારો તો 1 + 4 એટલે 5, 2 ધારો તો 2 + 4 એટલે 6। તમે તમારી અનુકૂળતા પ્રમાણે xની આમાં કોઈ પણ કિંમત ધારી શકો છો, આમાં પણ xની કોઈ પણ કિંમત ધારી શકો છો। અને આ બંને આલેખ કોષ્ટક બનાવ્યા છે, એના આલેખ તમારે હવે હોમવર્કમાં જાતે દોરવાના છે। અને બંને રેખા એકબીજાને છેદતી હોય તો જે બિંદુમાં છેદે એમાંથી xy લખવાના। x એ છોકરાની સંખ્યા કહેવાય, y એ છોકરીઓની સંખ્યા કહેવાય। ઓકે, આ તમારે જાતે આલેખ દોરવાનો છે। ચલો નંબર 2, એમાં રકમ આપી છે કે 5 પેન્સિલ અને 7 પેન, એની કુલ કિંમત 50 રૂપિયા। તે જ રીતે 7 પેન્સિલ અને 5 પેન, એની કુલ કિંમત 46 રૂપિયા। તો બંનેની એક પેન્સિલની અને એક પેનની કિંમત શોધો। તો એના માટે સૌથી પહેલાં ધારવાનું કે ધારો કે એક પેન્સિલની કિંમત x રૂપિયા, એક પેનની કિંમત y રૂપિયા। પેન્સિલ માટે x ધારો, પેન માટે y ધારો, અને આપેલી માહિતી અનુસાર હમણાં જેમ બેટ અને બોલ માટે જોઈ ગયા એના જેવું જ છે। કેવી રીતે? તો પેન્સિલની કિંમત x, એવી કેટલી પેન્સિલ છે? 5, તો 5 પેન્સિલના 5x। એક પેનની કિંમત y છે, એવી કેટલી પેન છે? 7, તો 7 પેનના 7y। બંનેની કુલ એટલે સરવાળો, એ બંનેનો સરવાળો બરાબર કેટલો? 50। આ તમારું સમીકરણ નંબર 1 થઈ ગયું। એ જ રીતે 7x + 5y = 46, એમાં આપણે 7x + 5y = 46 કેવી રીતે આવ્યા? તો એમાં રકમમાં લખ્યું છે કે એક પેન્સિલની કિંમત 7 પેન્સિલ માટે શું કરવાનું? તો 7 પેન્સિલ આપી છે તો એક પેન્સિલની કિંમત x રૂપિયા, તો 7 પેન્સિલની કેટલી થાય? 7x। એના પછી એક પેનની કિંમત y રૂપિયા, એવી કેટલી પેન છે? 5, એટલે કેટલા થાય? 5y। અને હવે અહીંયા એની કુલ કિંમત, કુલ એટલે સરવાળો, તો સરવાળો કેટલો આપ્યો છે આપણને? 46, તો 7x + 5y = 46, સમીકરણ નંબર 2। ઓકે, અને હવે આમાં પણ આલેખ દોરવા માટે 2 માંથી ગમે તે ચલને કરતા બનાવો ચાલે। મેં અહીંયા y ને કરતા બનાવ્યા છે, તો 5x સામે જાય તો -5x, પણ ધ્યાન રાખજો આ વખતે 7 ગુણાકારનું ભાગાકાર, આગળ ક્યાંય આવું નહોતું આવ્યું, આ પાછું આવે છે ને આ ધોરણ 9માં આવી જ ગયું છે। ફરી એકવાર 7y ને કરતા બનાવો તો 5x સામે જાય તો -5x, 7 ગુણાકારનું ભાગાકાર। અને હવે અહીંયા x ની કિંમત એવી ધારવાની કે 7 વડે છેલ્લે એને ભાગી શકાય। x ની કિંમત એવી ધારવાની કે ભાગાકારમાં તમે એને 7 વડે ભાગી શકો। દાખલા તરીકે તમે અહીંયા x ની કિંમત પહેલાં 1 ધારો, 50 - 5 કૌંસમાં 1/7, હું x ની કિંમત પહેલાં 1 ધારું તો 5 × 5, 50માંથી 5 જાય તો કેટલા વધે? 45, એને 7 વડે ભાગી શકાય ના, તો પછી 1 ધારવાના નહીં।
2 ધારો 5 દુ 10, 50માંથી 10 જાય તો 40, 40 ને 7 વડે ભાગી શકાય ના, તો એ પણ ધારવાના નહીં. 3 ધારો 5 તરી 15, 50માંથી 15 ગયા તો 35, હા 35 ને 7 વડે ભગાય, 7 પંચા 35. તો સાદુરૂપમાં એવી કિંમત ધારવાની કે તેને 7 વડે ભાગી શકાય. તો આપણે સૌથી પહેલા 3 ધાર્યા, 3 ધારવાથી જવાબ કેટલો આવ્યો? 5. હવે કઈ ધારવી? તો આવું બધામાં વિચારણા બેસાય. હવે સૌથી પહેલા 3 ધારવાથી 5 આવ્યા, તો છેદમાં કેટલા છે? 7. પહેલી કિંમત કઈ ધારી? 3. તો જે કિંમત તમે ધારી છે એમાં 7 નો ડિફરન્સ રાખવાનો, એટલે 3 ને 7 10. તો 10 ધારવાથી તમારો જવાબ પોઈન્ટમાં નહીં જ આવે. જો કેવી રીતે? 10 પંચા 50, 50માંથી 50 ગયા 0, 0 ભાગ્યા 7 એટલે 0 થઈ ગયું. આવડશે? આગળ અહીંયા એ જ પ્રમાણે 5y ને કરતા બનાવીએ. તો 5y ને કરતા બનાવીએ છીએ આપણે, તો 7x સામે ગયા તો માઇનસ અને 5 ગુણાકારનું ભાગાકાર. ઓકે, 7x સામે ગયા તો માઇનસ 5 ગુણાકારનું ભાગાકાર. અને આમાં પણ કિંમત એવી ધારવાની કે છેલ્લે 5 વડે ભાગી શકાય. તો અહીંયા પણ એ રીતે જ કરવાનું. પહેલાં મેં ડાયરેક્ટ 3 ધાર્યા છે, તમે 1 અને 2 ધારીને ચેક કરી લેજો. તો 3 ધારીએ તો 7 તરી 21, 46માંથી 21 બાદ કરો તો કેટલા આવશે? 25, 25 ને 5 વડે ભાગો તો 5. હવે સૌથી પહેલાં મેં 3 ધાર્યા, છેદમાં કેટલા છે? 5. તો જે કિંમત ધારવાથી જવાબ પોઈન્ટમાં નથી આવતો એમાં છેદમાં જેટલા આપ્યા હોય ઉમેરવાના. તો 3 + 5 8, 8 ધારીએ, 8 સિત્તા 56, 56માંથી 46 માઇનસ કરો એટલે -10 આવે. તો -10 ને 5 વડે ભાગતા કેટલા થશે? -2. આવડી ગયું. અને આનો આલેખ તમારે હોમવર્કમાં જાતે દોરવાનો છે. બંને એકબીજાને જ્યાં છેદે એ આપણો ઉકેલ કહેવાય. એમાં એક્સની કિંમત પેન્સિલ કહેવાશે અને વાયની કિંમત પેન કહેવાશે, પેનની કિંમત વાય કહેવાશે. ઓકે.